Hello guys, previous session we are seeing about a direct pay and Instamojo. Now we are continued with a PayPal. PayPal is an American company established here in 1998. It operating a worldwide and the online payment કે worldwide માં બધી રીતે online payment accept કરે છે. For the both merchant and processor, it is a electronic commerce system કે એક જ એવી સિસ્ટમ છે કે જે ઇલેક્ટ્રોનિક સિસ્ટમ છે કે જે આખા વર્લ્ડ વાઇડમાં ફેમસ છે. ઇટ ઇઝ અ ઓપરેટ પેમેન્ટ થ્રુ કનેક્ટેડ ફ્રોડ ટ્રાન્સફર કે જેમાં ફ્રોડ છે એ પણ ટ્રાન્સફર થઈ શકે છે. પેપાલ એક્સેપ્ટ બોથ ક્રેડિટ કાર્ડ એન્ડ ડેબિટ કાર્ડ. પેપાલ છે ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ બેનાથી ટ્રાન્સફર કરી શકે છે. દેન if the security occurs, the payment is generally made through a credit card and debit card. આપણે કોઈ પણ સિક્યુરિટી છે એ શેના દ્વારા તો કે ડેબિટ કાર્ડ ને ક્રેડિટ કાર્ડની બેંક ડિટેલ્સ અથવા તો પછી એના અકાઉન્ટ નંબર એની કોઈ ઇન્ફોર્મેશનની રિક્વાયરમેન્ટ રહેતી નથી. It is a link provide a social payment service link the user to directly link users bank account and card information. બેંક અકાઉન્ટ ને કાર્ડ ઇન્ફોર્મેશન દ્વારા ડાયરેક્ટલી એ લોકો કનેક્ટ કરી લે છે. પેપાલ It is one of the leading e-commerce website builders. It provides to customized service and manage the website loaded with the marketing features. એવા ઘણા બધા એના માર્કેટિંગ ફીચર્સ છે કે જે આપણે જોઈશું. ફર્સ્ટ ઓફ ઓલ ફીચર્સ, ઇટ હેઝ એડ ઓન ફીચર્સ ઓફ વર્ચ્યુઅલ કરન્સી કે જે વર્ચ્યુઅલ કરન્સી પર ડિપેન્ડન્ટ છે. ઇટ ઓથોરાઇઝડ યુઝ ઓફ ક્રેડિટ કાર્ડ કે જેમાં ક્રેડિટ કાર્ડની રિક્વાયરમેન્ટ રહે છે. Third is it free registers account can also maintain with the PayPal. એમાં અકાઉન્ટની જે ફીસ છે વર્ક છે એ લેવામાં આવતી નથી, ફ્રી રજિસ્ટર છે. દેન ઇટ કેન બી ઇન્ડિવિજ્યુઅલ અકાઉન્ટ એન્ડ બિઝનેસ અકાઉન્ટ. એમાં કેવી રીતના તો કે પર્ટિક્યુલર પર્સનના ઇન્ડિવિજ્યુઅલ અકાઉન્ટ બનાવવામાં આવે છે અથવા તો એના બિઝનેસ અકાઉન્ટ બનાવવામાં આવે છે. Now it charges the minimum transactions fee that is a 3.4% plus 0.3 USD ડોલર ફોર મર્ચન્ટ પેમેન્ટ. હવે ગમે એ કોઈ પણ પ્રકારનું ટ્રાન્સફર કરવું હોય, ટ્રાન્ઝેક્શન્સ કરવું હોય તો એના માટે ટ્રાન્સફર મની છે એમાંથી આપણે રૂપીઝમાંથી ડોલર અથવા તો યુરોમાં ટ્રાન્સફર કરવા માટે શું તો કે 3.4% ચાર્જીસ લાગે છે કે જે બધા કરતાં વધારે કોસ્ટલી છે. આપણે બીજા જોયા તો એની કમ્પેરિઝનમાં વધારે કોસ્ટલી છે. એ બધામાં 2 or 3% ટ્રાન્સફર કોસ્ટ લાગતી હતી. આમાં ટ્રાન્ઝેક્શન કોસ્ટ કેટલી લાગશે તો કે 3.4% પ્લસ 0.3 ડોલર ફોર મર્ચન્ટ પેમેન્ટ. હરેક પેમેન્ટમાં એટલા ચાર્જીસ લાગશે. ઇટ્સ પ્રોવાઈડ વિથ ગ્રેટ સિક્યુરિટી સોલ્યુશન ટુ બાયર્સ. એટલે બાયર્સ માટે કેવી હશે તો કે વધારે પડતી સિક્યુરિટીવાળી વસ્તુ હશે. ફોર પ્રોટેક્ટિંગ ધેમ ફ્રોમ ધ ફ્રોડ એક્ટિવિટીઝ વિથ મર્ચન્ટ. એટલે કે એમાં કોઈ મર્ચન્ટ સાથે વેપારી સાથે કોઈ ફ્રોડ એક્ટિવિટી કરવામાં આવતી નથી. નાવ 8 ઇઝ અ પાયોનિયર. સો વોટ ઇઝ અ પાયોનિયર? પાયોનિયર આપણે જોઈએ, આ પાયોનિયર છે એનો સિમ્બોલ આપવામાં આવેલું છે આપણને કે એમાં આપણે જોઈએ તો પાયોનિયર ઇઝ અ ઇન્ટરનેશનલ મની ટ્રાન્સફર ફાઇનાન્શિયલ સર્વિસ કંપની. પાયોનિયર શું છે તો કે ઇન્ટરનેશનલ કંપની છે જે કે મનીનું ટ્રાન્સફર કરે છે ઇન્ટરનેશનલ લેવલે. ઇટ્સ પ્રોવાઈડ ઓનલાઈન મની ટ્રાન્સફર એન્ડ ડિજિટલ પેમેન્ટ સર્વિસ ટુ ધ ક્લાયન્ટ. એના ક્લાયન્ટને શું પ્રોવાઈડ કરે છે તો કે ડિજિટલ પેમેન્ટ અને એના ક્લાયન્ટને અને મની ટ્રાન્સફરનું જે ઓપ્શન છે ફીચર્સ છે એ પ્રોવાઈડ કરે છે. ઇટ ઇઝ ઓલ્સો યુઝડ બાય ઈ કોમર્સ માર્કેટ પ્લેસ ઓલ ઓવર ધ વર્લ્ડ. આખા માર્કેટ પ્લેસમાં આખા બધા વર્લ્ડમાં એ શું કરે છે તો કે વર્લ્ડ વાઇડ માર્કેટ પ્લેસ આપે છે. ઇટ્સ પ્રોવાઈડ ઇટ સર્વિસ ઇન ધ બોથ ડેવલપિંગ એન્ડ ડેવલપ્ડ પ્લેટફોર્મ્સ. એટલે કે કોઈ ડેવલપિંગ કન્ટ્રી છે અથવા તો જે ડેવલપ્ડ કન્ટ્રી છે બંને કન્ટ્રીમાં આપે છે. આપણે એક્ઝામ્પલ જોઈએ તો કે ઇન્ડિયા છે ડેવલપિંગ કન્ટ્રી છે કે જેમાં એ લોકો પાયોનિયર છે એની ફીચર્સ છે જેની સિક્યોરિટી છે એ પ્રોવાઈડ કરે છે. દેન ડેવલપ્ડ કંપની જોઈએ કે યુએસએ છે, યુએસ છે, એ બધા કંપની છે એ બધા કન્ટ્રી છે કે જેમાં પણ પાયોનિયર છે એ પોતાની સર્વિસ પ્રોવાઈડ કરે છે. The company provides with the fund transfer facility worldwide from companies to bank account in INR at low cost. એટલે કે આમાં કેવી રીતના તો કે INR છે લો કોસ્ટમાં કમ્પ્લીટ થઈ જશે. ઇટ મીન્સ કે લો કોસ્ટ જ્યારે આપણે જોયું કે INR ટ્રાન્સફર કોસ્ટ હતું એ આપણને 3.4% અથવા તો 2% હતું, જ્યારે પાયોનિયરમાં કેટલા તો કે 1 or 2% કમ્પ્લીટ થઈ જશે. Pioneer not only provides service to online seller, but it also provides the payment service to
ફ્રીલાન્સર ઓર ફ્રીલાન્સિંગ વર્ક. એટલે પાયોનિયર છે એ ખાલી સેલ કરવા માટે જ ઓનલાઈન નથી, પરંતુ શું કરે તો કે પ્લેટફોર્મ છે એવું કે ફ્રીલાન્સર્સ છે કે જે લોકો એમાં પરફોર્મ કરી શકે એ લોકો માટેનું પ્લેટફોર્મ પણ છે. ધ કંપની સપોર્ટ્સ ધ લાર્જેસ્ટ નંબર ઓફ અ ડિફરન્ટ કન્ટ્રી કરન્સી. એટલે કે એમાં બધા પ્રકારના કન્ટ્રીની કરન્સી છે એ ઇન્ક્લુડ છે. ધ કંપની ઇઝ એટ્રીબ્યુટ વિથ મેની યુનિક ફીચર્સ. કે એમાં ઘણા બધા ફીચર્સ રહેલા છે જે આપણે જોઈશું. ફર્સ્ટ ઓફ ઓલ, ઇટ્સ યુનિક ફીચર્સ ઇઝ અ લોવેસ્ટ રેટ. એનું પહેલું ફીચર્સ શું છે તો કે લોવેસ્ટ રેટમાં આપે છે આપણને. ધ સપોર્ટ મલ્ટિપલ કરન્સી. એ કેટલા બધા કરન્સી એમાં ઇન્ક્લુડિંગ છે એટલે આપણને અલગ અલગ કરન્સી આપણને સપોર્ટ કરે છે. થર્ડ ઇઝ ઇટ્સ પ્રોવાઈડ ફોર ફ્રી રજિસ્ટ્રેશન એન્ડ મલ્ટિપલ બિઝનેસ સપોર્ટ. એ શું કરશે તો કે એમાં આપણે રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એના માટે જે એન્યુઅલ વર્થ જે લાગતી હતી કે 1200 રૂપિયા કે 1000 રૂપિયા એ આમાં હશે નહીં, ફ્રી રજિસ્ટ્રેશન હશે. એન્ડ દેન મલ્ટિપલ બિઝનેસ સપોર્ટ, કે બધા બિઝનેસ માટે સપોર્ટિંગ હશે. ઇટ્સ પ્રોવાઈડ ફોર ડેટા પ્રોટેક્શન, પાસવર્ડ પ્રોટેક્શન એન્ડ મોબાઈલ ડિવાઇસ. કઈ જગ્યાએ કનેક્શન થાય છે તો કે ડેટા પ્રોટેક્શનમાં આવશે, મલ્ટિપલ બિઝનેસમાં આવશે અને મોબાઈલ ડિવાઇસમાં પણ આપણે પાયોનિયરનો યુઝ કરી શકશું. ઇટ્સ પ્રોવાઈડ વિથ અ સર્વિસ ઓફ રિપોર્ટિંગ ફ્રોડ. કે કોઈ ફ્રોડ બન્યું હશે એની સાથે તો આપણે એને રિપોર્ટિંગ કરી અને એ ફ્રોડનું આપણે ન્યાય પણ, જસ્ટિસ પણ મેળવી શકશું. ઇટ ઓલ્સો ડિટેક્ટ સસ્પેક્ટેડ phishing attempt. It's a practice sending email with the name of a reputed company in the other attempt individual renewal personal information. એટલે કે જે આપણી પર્સનલ ઇન્ફોર્મેશન હશે એ બધા સુધી ડિટેક્ટ થશે નહીં, કે જે સેન્ડિંગ ઈમેલ્સ આપણે જેને સેન્ડ કર્યા હશે એ પર્ટિક્યુલર પર્સન સુધી જે વસ્તુ પહોંચશે. નાવ ઇટ્સ રજિસ્ટર વન અકાઉન્ટ. કે એમાં એક અકાઉન્ટ છે આપણે રજિસ્ટર કરાવવાનું આવે છે એટલે પર્સનલ કે ઇન્ડિવિજ્યુઅલ આપણું અકાઉન્ટ એમાં રહે છે. Now next is a embangement. એટલે એમાં કેવી રીતના આવશે તો કે ઇટ વોઝ ફાઉન્ડેડ ઇન યર 2012. જ્યારે પહેલું આપણે જોયું હતું પેપાલ તો એ હતું કે આપણે 1998માં એસ્ટાબ્લિશ થયું હતું, જ્યારે એમ્બાન્જમેન્ટ છે એ ક્યારે તો કે 2012માં આવેલું હતું. એમ્બાન્ટેજ ક્લેમ્સ ટુ હેવ અ વેરી હાઈ ટ્રાન્ઝેક્શન સક્સેસ રેટ. એટલે એ ટ્રાન્ઝેક્શન રેટમાં છે એ સૌથી વધારે એમ્બાન્ટેજ છે એનો યુઝ કરવામાં આવે છે, કે એનો રેટ કેવો છે તો કે વધારે પડતો સક્સેસફુલ છે. ઇટ્સ પ્રોવાઈડ યુઝર એક્સેન્ટિવ ઓપ્શન્સ એન્ડ ઓલ્સો અલાઉઝ ધેમ ટુ યુઝ અ પ્રીપેડ કાર્ડ એન્ડ ન્યૂલી લોન્ચેડ રૂપે ડેબિટ કાર્ડ. એટલે આમાં કઈ વસ્તુ આવશે તો કે રૂપે આવશે, ડેબિટ કાર્ડ આવશે અને ક્રેડિટ કાર્ડ આમાં ઇન્ક્લુડિંગ છે નહીં. હાઈ લેવલ સિક્યુરિટી એન્ડ યુઝર ફ્રેન્ડલી ઇન્ટરફેસીસ મેક અ સર્વિસ વિથ વેરી યુનિક. આની સર્વિસીસ કેવી છે તો કે બધી અલગ અલગ છે. આપણે ફીચર્સ જોઈએ એમ્બાન્ટેજના. ઇટ્સ પ્રોવાઇઝ રેડી ટુ ઇન્ટરગેટ ફીચર્સ ઓફ 3D સિક્યોરિટી. આનું ફીચર્સ મેન શું છે તો કે એ વધારે પડતું સિક્યોરિટી આપણને પ્રોવાઈડ કરે છે, 3D સિક્યોરિટી. ઇટ્સ સપોર્ટ QR કોડ બેઝડ પ્રોસેસિંગ ઓપ્શન્સ. હરેક ઓપ્શન્સમાં શું પ્રોવાઈડ કરશે તો કે QR કોડ આપશે, કે જેથી કરીને આપણી જે પર્સનલ ઇન્ફોર્મેશન છે અથવા બેંકને લગતી ઇન્ફોર્મેશન છે એ સ્કેન કોડ કરી શકે નહીં. ઇટ્સ પ્રોવાઈડ રેડી ઓપ્શન્સ ફોર ઇન્ટિગ્રેશન્સ વિથ IMPS ઇમિડિયેટ પેમેન્ટ સર્વિસ એન્ડ UPI યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. એ બે પ્રોવાઈડ સર્વિસીસ આપણને કરે છે. નાવ ધેટ ઇઝ અ એડવાન્ટેજ. નેક્સ્ટ ઇઝ અ ટુ ચેકઆઉટ. વોટ ઇઝ અ ટુ ચેકઆઉટ? ટુ ચેકઆઉટ ઇઝ ફાઉન્ડેડ ઇન 1999. 1999માં છે એ ટુ ચેકઆઉટ આવ્યું. ટુ ચેકઆઉટ પેમેન્ટ ગેટવે ઇઝ અ ગ્લોબલ લીડર પેમેન્ટ સર્વિસ. કેવી છે તો કે ગ્લોબલ લીડર પેમેન્ટ સર્વિસ છે. ઇટ્સ પ્રોવાઈડ ઓનલાઈન સેલ્સ કન્વર્ઝેશન્સ બાય પ્રોવાઇડિંગ પેમેન્ટ ઓફ સર્વિસ. એટલે કે કઈ રીતે તો કે ગ્લોબલ બાયર્સ છે જે લોકો ખરીદવાવાળા છે અને પેયર્સ છે એટલે કે જે લોકોએ આપણને પેમેન્ટ કરેલું છે એ બે વચ્ચેનો રિલેશન્સ છે એમાં ઓપ્શન્સ આપવામાં આવશે કે એ લોકો ડાયવર્સ કરી શકશે કે કયા ઓપ્શન્સમાંથી એને પેમેન્ટ કરવું. ધ સર્વિસીસ આર યુઝડ બાય મોર દેન 50,000 મર્ચન્ટ. આમાં 50,000 કરતાં પણ વધારે જે મર્ચન્ટ છે, વ્યાપારી છે એ વર્ક કરે છે. ટુ ચેકઆઉટ ઇઝ અ એટ્રીબ્યુટ વિથ ફીચર્સ લાઇક પ્રોવાઇડિંગ ટ્રાન્ઝેક્શન્સ. ઘણા બધા ટ્રાન્ઝેક્શન્સ પ્રોવાઈડ કરે છે. ઇન 196 ડિફરન્ટ કન્ટ્રીઝ. 196 કન્ટ્રીઝમાં. આફ્ટર દેન
થ્રુ 8 પેમેન્ટ મેથડ્સ, કે 8 પ્રકારની અલગ અલગ મેથડ્સ છે એ આપવામાં આવે છે. 15 લેંગ્વેજીસ એટલે કે 15 અલગ અલગ ભાષાઓ સાથે એ લોકો પ્રોવાઈડ કરે છે. અને 26 કરન્સીસ એટલે 26 પ્રકારની જે કરન્સી છે, જેમાં આપણે યુએસ ડોલર છે, પછી રૂપી છે, એવી રીતના અલગ અલગ પ્રકારની 26 કરન્સી છે એ ટુ ચેકઆઉટમાં આવે છે. ધેન ધ ટ્રાન્ઝેક્શન્સ અક્રોસ ધ વર્લ્ડ વાઇડ, આમાં ટ્રાન્ઝેક્શન્સ કેવું હશે તો કે વર્લ્ડ વાઇડ ટ્રાન્ઝેક્શન્સ કરવામાં આવશે. નાવ ફીચર્સ આપણે જોઈએ એના. ઇટ્સ પ્રોવાઈડ મલ્ટી યુઅલ મર્ચન્ટ સપોર્ટ થ્રુ ફોન, ઓનલાઈન ડિસ્કશન, ઈમેલ એન્ડ ટિકિટિંગ. આ એક એવું છે ટુ ચેકઆઉટ કે જે બધી જગ્યાએ સપોર્ટ કરે છે. આપણે જોયું એનો લોગો, કે એનો લોગો છે કે જે બધી રીતે આપણને સપોર્ટ કરે છે, મોબાઈલમાં, ઈમેલ્સમાં, ટિકિટિંગમાં, ફોનમાં, ગમે જગ્યાએ ઓનલાઈન ડિસ્કશનમાં, બધી જગ્યાએ સપોર્ટિવ છે. ઇટ હેઝ અ કમ્પ્લીટ સ્યુટ ફોર એનાલિટિક સોફ્ટવેર એન્ડ મેરિટ built into a merchant administration. It provide a recurrent and one-time billing options. એમાં કેવી રીતના આવશે તો કે એક વખત પેમેન્ટ કર્યા પછી ઇન્ફોર્મેશન બધી આપણી એની જાતે જ ફિલઅપ થઈ જશે. દેન ઇટ્સ અ પ્રોવાઈડ ડેઇલી પે આઉટ્સ, કે એનું એવરીડે છે એ એનું ચેકઆઉટ કરવામાં આવે છે, કે રોજે રોજનું જોઈ લેવામાં આવે છે કે કેટલું પરફોર્મન્સ કઈ જગ્યાએ પહોંચેલું છે. ઇટ્સ ચાર્જ 1.5% ફી ઓન ધ પેમેન્ટ ફ્રોમ કસ્ટમર. કસ્ટમર પાસેથી ટ્રાન્સફર ચાર્જ કે જે ટ્રાન્ઝેક્શન ચાર્જ આપણે કહીએ એ 1.5% લેવામાં આવે છે. ઓન ધ ઓકેશન ઓફ અ ચાર્જ બેક અ ફી ઓફ $2.5 ઇઝ ડિવાઇડેડ. જ્યારે અમુક જગ્યાએ ક્યારેક જો ટુ ચેકઆઉટનો આપણે યુઝવલી આપણે ઉપયોગ કરવામાં આવે તો એના માટે શું ક્યારેક એના માટેના ચાર્જીસ લેવામાં આવે છે કે પર ટ્રાન્ઝેક્શન $2.5 એટલે કે $25 એનો ચાર્જ લાગે છે. દેર આર નો હિડન ફીસ, કે એના માટે કોઈ હિડન ફીસ છે નહીં. નો એડિશનલ ચાર્જ, કે વધારાનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. ફોર ધ ફ્રોડ પ્રોટેક્શન્સ, કે એના ફ્રોડના પ્રોટેક્શન કરવા માટે કોઈ એક્સ્ટ્રા ચાર્જ છે નહીં. કસ્ટમર નીડ ટુ પે ઓનલી ફોર વોટ સર્વિસ આર બિંગ યુઝડ. કસ્ટમરે જે પેમેન્ટ કરવાનું છે કે જે સર્વિસ ચાર્જ છે એ જ પે કરવાનું રહેશે, એક્સ્ટ્રા કોઈ ચાર્જીસ છે નહીં. નાવ નેક્સ્ટ ઇઝ અ રોઝર પે. લાસ્ટ, રોઝર પે ઇઝ અ ન્યૂ entrance to this market and simplified the flow of online payment through the clean and simple to use and developer friendly interface. એટલે રોઝર પે એવું છે કે જે બધી જગ્યાએ યુઝ થતું નથી. Then the રોઝર પે, it was founded alumni of TIT Rockray in the year 2013. કે આ જે રિસેન્ટલી જ હમણાં આવેલું છે રોઝર પે, કે જે 2013માં જ એસ્ટાબ્લિશ થયું હતું. હેઝ બીન એક્ટિવ બેઝડ એન્ડ મોર દેન 10,000 યુઝર, કે 2013થી લઈને અત્યાર સુધીમાં એના 10,000 જેટલા યુઝર થયા છે. ફીચર્સ જોઈએ. રોઝર પે હેઝ અ મોબાઈલ SDK ફોર iOS એન્ડ એન્ડ્રોઈડ. કઈ જગ્યાએ સપોર્ટ કરે તો કે એન્ડ્રોઈડમાં અને iOS એટલે કે એપલમાં પણ સપોર્ટ કરે છે. ઇટ હેઝ અ પાવરફુલ મોબાઈલ API એપ્લિકેશન પ્રોગ્રામ ઇન્ટરફેસવાળા જે પણ મોબાઈલ હશે એ બધામાં રોઝર પે છે એ સપોર્ટ કરે છે. ઇટ કેન સપોર્ટ ડિફરન્ટ પેમેન્ટ મોડ એક્સેપ્ટ ધ ઇન્ટરનેશનલ પેમેન્ટ, કે એમાં ઇન્ટરનેશનલ પેમેન્ટનો મોડ પણ આવી શકે છે. ધેર ઇઝ અ નો રીડિરેક્ટ, યુ કેન બિંગ ધ પેમેન્ટ ઓફ સેમ પેજ વિધાઉટ ટ્રાન્સફરિંગ કસ્ટમર ટુ ડિફરન્ટ પેજ, કે આપણે કોઈ પણ પ્રકારનું ટ્રાન્સફર કર્યા વગર એક પેજમાંથી બીજી પેજમાં એ લોકો ટ્રાન્સફર કરી શકે છે. રોઝર પે ઇઝ ઇન્ટિગ્રેટ વિથ ધ 3D સિક્યોરિટી, એટલે કે આમાં પણ વધારે પડતી સિક્યોરિટી આપવામાં આવે છે. ઓલ એસેન્શિયલ રીડિરેક્શન્સ ઇઝ કંટ્રોલ વિથ ધ પોપઅપ, એટલે દરેક જગ્યાએ જે રીડિરેક્શન્સ કરવામાં આવે એમાં શું કરવામાં આવશે તો કે કંટ્રોલ આપવામાં આવે છે. ઇટ્સ એક્સેપ્ટ રૂપે ડેબિટ કાર્ડ મેનેજ્ડ વિથ ધ NPCI. વોટ ઇઝ NPCI? નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, કે જેના દ્વારા ડેબિટ કાર્ડ છે અથવા તો કોઈનું રૂપે કાર્ડ છે તો એ શું કરશે તો કે મેનેજ કરવામાં આવશે NPCI દ્વારા. ઇટ કેન બી એમ્બેડેડ ટુ વેબસાઇટ યુઝિંગ ઇઝી ટુ જનરેટ કોડ. ધેર ઇઝ નો નીડ ટુ નો પ્રોગ્રામિંગ ટુ વેબ ડેવલપમેન્ટ. એટલે આમાં કેવી રીતના કરવામાં આવશે તો કે વેબ ડેવલપમેન્ટ છે ડાયરેક્ટ કનેક્ટ કોની યારે તો કે જે એક્વાયરિંગ બેંક છે એની સાથે કનેક્ટ રહેશે, કે જ્યારે કોઈ બાયર છે એને ઓર્ડર આપશે એ ડાયરેક્ટ જ એક્વાયરિંગ બેંકને પહોંચી જશે.
According to the one of the surveys carried out in 2017 based on their feedback, evaluation, market share, scalability, user charges, ઓનલાઈન રિવ્યૂઝ, ફીચર્સ, યુઝર ઇન્ટરફેસ અને કસ્ટમર્સ એક્સપિરિયન્સ કે જે એના લોકો દ્વારા એ બધી વસ્તુ દ્વારા આ લોકોને જે રેન્ક છે બધા એ કન્ટિન્યુઅસ આપવામાં આવેલા છે. ઇટ હેઝ બીન અનાઉન્સ્ડ ધેટ આ બધા દ્વારા કહેવામાં આવે છે કે જે ઈબીએસ છે આપણે જોયું હતું ઈ બિલિંગ સોર્સિસ, ધેન ઇન્સ્ટામોજો આપણે જોયું હતું એને સર્ટ્રેસ પે ઓન ધ ટોપ 3 પેમેન્ટ ઓફ ગેટવે ઇન્ડિયા. આ 3 પેમેન્ટ છે એ કહેવાતો કે ટોપ 3માં આપવામાં આવે છે. સો ધીસ ઇઝ અ